नमस्ते विद्यार्थी मित्रों, नमस्कार। હું પરિવાર સાથે વિદ્યાલય ની YouTube ચેનલ માં નિધિ કોલેજ આપનું સ્વાગત કરું છું। સેમેસ્ટર 2 લેક્ચર નંબર 23 ધોરણ 4 વિષય ક્વરી ચેપ્ટર નંબર 11 ક્રિયા અને ભાગાકાર। હવે તમારી ટેક્સ્ટબુક પર ખોલો, એમાં પેજ નંબર 127 ઉપર આપણે ગયા લેક્ચર માં જે જોયું એના પછીના દાખલા થી આજે આપણે સ્ટાર્ટ કરીશું। તો એમાં શું આવી પૂછે, રઝિયાને રૂપિયા 500 ના છૂટા જોઈએ છે। રઝિયા પાસે 500 રૂપિયાની એક નોટ છે, એને એના છૂટા જોઈએ છે, બરાબર। તો નીચે મુજબની કેટલી ચલણી નોટ એટલે પાછી મળશે? તો શું આવી પૂછે, જો બધી રૂપિયા સોની નોટ હોય તો 500 રૂપિયાના છૂટા આપે છે। એમાં બધી નોટ 100 રૂપિયા વાળી હોય તો 100 રૂપિયાની કેટલી નોટ થાય? 500। હવે એના પછી જો બધી ચલણી નોટ રૂપિયા 50 ની હોય તો કેટલી નોટ થશે? 50 50 વાળી 10 નોટ, એટલે 500 રૂપિયા થાય। અને એના પછી બધી નોટ રૂપિયા 20 ની હોય તો 500 રૂપિયા માંથી બધી નોટ છે એ 20 20 રૂપિયા વાળી હોય તો કેટલી નોટ થાય? તો 500 × 20 એટલે કેટલા આવશે? 25। 25 નોટો હોય 20 રૂપિયા વાળી, ત્યારે 500 રૂપિયા થાય। હવે એના પછી 10, જો બધી જગ્યાની નોટ રૂપિયા 5 ની હોય તો 500 રૂપિયાના છૂટા કે એમાં બધી નોટ 5 5 રૂપિયા વાળી હોય તો 5 5 રૂપિયા વાળી કેટલી નોટો મળશે? કે 100 નોટ। હવે એના પછી તમારે પોતે ટમેટા સમાન રીતે 3 ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટમેટા સમાન શકીએ? આપણી પાસે તો 72 ટમેટા છે, 72 ભાગ્યા 3 કરવાના, બરાબર। 72 ભાગ્યા 3 કરો ને તો 34 જવાબ આવે, બરાબર। દરેક ટોપલીમાં 24 ટમેટા એક